નમસ્કાર તાલીમાર્થી મિત્રો, ઔદ્યોગિક તાલીમ સંસ્થા રાજકોટથી હું આશીષ ગરવાળિયા, ઇન્સ્ટ્રક્ટર એમ્પ્લોયબિલિટી સ્કિલ્સ. આજના સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે લોકો શીખી રહ્યા છીએ સેમેસ્ટર 2માં ટોપિક 5. ટોપિકનું ટાઇટલ છે એન્ટરપ્રિનોરશિપ સ્કિલ્સ, ઉદ્યોગ સાહસિકતા. આના માટેની અલગ અલગ સ્કિલ્સ વિશે આપણે વાત કરી રહ્યા છીએ, જેમાં ચેપ્ટર નંબર 25 ચેપ્ટરનું ટાઇટલ છે ઇન્વેસ્ટમેન્ટ પ્રોક્યોરમેન્ટ. એમાં પાર્ટ 1માં આપણે વાત કરવાના છે પ્રોજેક્ટ રિપોર્ટ. મિત્રો, જ્યારે તમે કોઈ નવો ધંધો શરૂ કરવાના હોય, નવો બિઝનેસ સ્ટાર્ટ કરવા માંગતા હોય, તો બિઝનેસ શરૂ કરતા પહેલાં એક પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરવાનો હોય છે, જેનાથી આપણો બિઝનેસ આપણે કેવી રીતે સ્ટાર્ટ કરીશું, એના માટે મૂડી ક્યાંથી મેળવીશું, આ બધી જ બાબતોનો અંદાજ આપણને મળી શકે. તો એના માટે પ્રોજેક્ટ રિપોર્ટની રચના કેવી રીતે થાય છે એ વિષય આપણે આ પાર્ટમાં સમજવાના છીએ. તો મિત્રો, સમજીએ પ્રોજેક્ટ રિપોર્ટ. તો પ્રોજેક્ટ રિપોર્ટ ઉદ્યોગ સાહસિક દ્વારા કોઈ પણ ઉદ્યોગ શરૂ કરતા પહેલા પેદાશની પસંદગી, કાચા માલની ઉપલબ્ધિ, ઉત્પાદન માટેના મશીન અને તેની ટેકનોલોજી, મૂડીરોકાણ, નાણાકીય સ્ત્રોત, ઉત્પાદિત વસ્તુની પડતર કિંમત, વેચાણ, વેચાણ કિંમત, ચોખ્ખો નફો, વેચાણ વ્યવસ્થા વગેરે બાબતો માટે જે વૈજ્ઞાનિક ઢબે એક સિતાર રજૂ કરવામાં આવે છે, એક અહેવાલ રજૂ કરવામાં આવે છે, આ અહેવાલને પ્રોજેક્ટ રિપોર્ટ તરીકે ઓળખવામાં આવે છે. ટૂંકમાં, તમે જ્યારે કોઈ બિઝનેસ શરૂ કરવા માગતા હોય, તો એ બિઝનેસમાં કઈ પ્રોડક્ટ તમે બનાવશો, એના માટે કાચો માલ ક્યાંથી મળશે, એના માટેની મશીનરી ક્યાંથી મળશે, મૂડીરોકાણ માટેના નાણાકીય સ્ત્રોત આપણને કઈ જગ્યાએથી મળશે, ઉત્પાદિત વસ્તુની પડતર કિંમત કેટલી આવશે, આ દરેક બાબતો વિશેનો તલસ્પર્શી અભ્યાસ કરી અને એક અહેવાલ રજૂ કરવામાં આવતો હોય છે. આ અહેવાલને પ્રોજેક્ટ રિપોર્ટ તરીકે ઓળખવામાં આવે છે. પ્રોજેક્ટ રિપોર્ટ એ નવા ઉદ્યોગ કે એકમની શરૂઆત કરવા માટેનો વિગતવાર નકશો છે. મતલબ કે એક બ્લુ પ્રિન્ટ તૈયાર કરો છો, બિઝનેસ આવી રીતે શરૂ થશે અને આવી રીતે આ બિઝનેસ ચલાવી શકાશે. પ્રોજેક્ટ રિપોર્ટની મદદથી યોજનાના તમામ તબક્કે રહેલી પ્રવૃત્તિઓનું વિહંગાવલોકન કરી શકાય છે. મતલબ કે તમારો આખો બિઝનેસ શરૂ થાય ત્યાં સુધી કયા કયા પ્રકારની પ્રવૃત્તિઓ તમારે કરવાની રહેશે, એ દરેક પ્રકારની પ્રવૃત્તિઓ વિશેનું સ્પષ્ટ ખ્યાલ આ પ્રોજેક્ટ રિપોર્ટ ઉપરથી આપણને મળી શકે એમ છે. એટલે જે તે સમયે ઉદ્ભવેલા પ્રશ્નોનું સમાધાન થઈ શકે છે. મતલબ કે આ દરેક બાબતોમાં કોઈ પણ પ્રકારના પ્રશ્નો ઉદ્ભવે, દાખલા તરીકે ટેકનોલોજીને લગતો કોઈ પ્રશ્ન હોય, તો પ્રોજેક્ટ રિપોર્ટ તમે તૈયાર કર્યો હશે એમાંથી જ તમને માહિતી મળી જશે. મૂડીરોકાણને લગતી કોઈ પણ સમસ્યા ઉદ્ભવેલી હોય, તો એના પ્રોજેક્ટ રિપોર્ટ ઉપરથી તમને તરત જ ખ્યાલ આવશે કે આપણે મૂડીરોકાણ કેવી રીતે મેળવવાનું છે. આ રીતે વેચાણ વ્યવસ્થા, માનો કે વેચાણના સંજોગોમાં કોઈ વ્યવસ્થાની તકલીફ હોય, તો એવા સંજોગોમાં તમને તરત જ એનું નિરાકરણ આ પ્રોજેક્ટ રિપોર્ટ ઉપરથી મળી શકશે. તો આખા પ્રોજેક્ટને કમ્પ્લીટ કરવામાં વચ્ચે કોઈ પણ જગ્યાની સમસ્યા આવતી હોય, તો એ દરેક સમસ્યાઓનું નિરાકરણ આ પ્રોજેક્ટ રિપોર્ટ ઉપરથી આપણને મળી શકે છે. ત્યારબાદ એલિમેન્ટ્સ ઓફ પ્રોજેક્ટ રિપોર્ટ, મતલબ કે કોઈ એક પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરવામાં આવે, તો એની અંદર કઈ કઈ બાબતોનો સમાવેશ કરવામાં આવશે એ આપણે અહીંયા સમજીએ. તો સૌથી પહેલાં તો પ્રમોટરની વિગતો. પ્રમોટર એટલે કે જે ઉદ્યોગ સાહસિક હોય, એનું નામ, એનું સરનામું, ઉદ્યોગ સાહસિકની લાયકાત, આ દરેક વસ્તુ આ પ્રમોટરની વિગતમાં દર્શાવેલી હોય છે. ત્યારબાદ પ્રોજેક્ટ પ્રોફાઇલ. પ્રોજેક્ટ પ્રોફાઇલ મતલબ શું? તો કે તમે જે વસ્તુનું ઉત્પાદન કરવાના છો, વસ્તુનું નામ, કયા ધંધા ઉપર તમારું કયા સ્થળ ઉપર તમારો ધંધો શરૂ કરવાના છો, એનું સ્થળ, ધંધાનું સ્વરૂપ કયા પ્રકારનું રહેશે, મતલબ કે નાના પાયાનો ઉદ્યોગ છે કે મધ્યમ કક્ષાનો ઉદ્યોગ છે કે મોટા પાયાનો ઉદ્યોગ છે, એ તમારે દર્શાવવું પડશે. ઉપરાંત બેંકની વિગતો, જે બેંક પાસેથી તમે લોન લીધેલી હોય અથવા જે બેંકમાં તમારું અકાઉન્ટ હોય, એની વિશેની વિગતો તમારે દર્શાવવી પડશે. ત્યારબાદ યોજનાનો ખર્ચ, જેમાં સ્થિર મૂડી કેટલી વાપરવામાં આવશે, કાર્યશીલ મૂડીની જરૂરિયાત કેટલી રહેશે, કાર્યશીલ મૂડીનું માર્જિન કેટલું રાખવામાં આવશે, આ બધી વિગતો એમાં દર્શાવવામાં આવશે. ત્યારબાદ વસ્તુ સેવાના ઉત્પાદન સંબંધી વિગતો, મતલબ વસ્તુનું ઉત્પાદન કેટલી કેપેસિટીથી આપણે ઉત્પાદન કરીશું અને રોજનું કેટલું ઉત્પાદન થશે, એના વિશેની વિગતો દર્શાવવાની રહેશે. બજારની માંગ અને માર્કેટિંગ સંબંધી વિગતો, જેમાં વેચાણ સંબંધી બાબતો દર્શાવવી પડશે. મતલબ કે તમે જે વસ્તુનું ઉત્પાદન કરો છો, એ વસ્તુનું બજારમાં વેચાણ કેવી રીતે કરવામાં આવશે, વસ્તુની બજારમાં માંગ કેટલી રહેશે, આ બાબતો અહીંયા દર્શાવવાની હોય છે. આ ઉપરાંત નાણાકીય વિગતો,
जेमा योजनानो खर्च केटलो आवशे, नाणाकीय साधनोने प्राप्ति स्थान मतलब के आ मूड़ी आपणे कई जग्याथी मळशे, बैंक लोन माथी मेळवानी छे के शेर बार पाडवाना छे के डिबेंचर बार पाडीने आपणे नाणा मळवाना छे, आ बधी विगतो अहींया दर्शाववानी होय छे। ત્યારબાદ કાર્યકારી રોકડ પ્રવાહનો અંદાજ જેમાં પડતર કિંમત, વેચાણ કિંમત અને નફાની વિગતો મતલબ કે અંદાજિત નફો આપણને કેટલો થશે, કોઈ પણ વસ્તુની પડતર કિંમત કેટલી હશે, એની વેચાણ કિંમત આપણે શું રાખીશું, આ બધી બાબતો ઉપર અહીંયા વિગતો દર્શાવવાની હોય છે। આ ઉપરાંત આવક જાવકનો સરવૈયું મતલબ યોજનામાં કુલ કેટલો ખર્ચ થશે, કેટલી આવક થશે અને એની સામે કેટલો ખર્ચ થશે એના વિશેની વિગતો અને નફાનું પ્રમાણ કેટલું રહેશે એના વિશેની વિગતો અહીંયા દર્શાવવાની હોય છે। આ ઉપરાંત સર્વસામાન્ય મૂલ્યાંકન જેમાં આ ધંધો શરૂ કરવાથી રોજગારીની તકોનું સર્જન થશે કે કેટલી રોજગારીની તકોનું નિર્માણ થશે, અલગ અલગ કયા કયા પ્રકારના લોકોને તમે રોજગારી આપી શકશો, આ ઉપરાંત ઉદ્યોગથી કંઈ પણ પ્રકારનું પ્રદૂષણ ફેલાય એમ છે કે નહીં, તો પ્રદૂષણ ફેલાવાની શક્યતા હોય તો એને કંટ્રોલમાં લેવા માટે તમે શું કામ કરશો, આ બધી બાબતો અહીંયા સર્વસામાન્ય મૂલ્યાંકનમાં દર્શાવવાની હોય છે। તો મિત્રો આ પ્રમાણે અલગ અલગ પ્રકારના વિગતો દર્શાવીને પ્રોજેક્ટ રિપોર્ટ છે કમ્પ્લીટ કરવામાં આવે છે। ત્યારબાદ છે પ્રોજેક્ટ ફોર્મેશન। પ્રોજેક્ટ ફોર્મેશન એટલે નવો પ્રોજેક્ટ તમારે તૈયાર કરવો હોય તો કેવી રીતે તૈયાર થઈ શકે, તો નાના એકમો માટે ઉદ્યોગ સાહસિક આધારભૂત સ્ત્રોત પરથી માહિતી એકઠી કરીને કે અનુભવના આધાર ઉપર પોતાનો જ પ્રોજેક્ટ રિપોર્ટ પોતે તૈયાર કરે છે। નિયત ફી લઈને વિગતવાર પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરી આપતા પ્રોફેશનલ વ્યક્તિઓ જેવા કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ અથવા તો પ્રોજેક્ટ એક્સપર્ટ કે પ્રોજેક્ટ સલાહકાર અથવા તો આ ફિલ્ડના અનુભવી લોકો પણ પ્રોજેક્ટ તૈયાર કરી આપે છે, એટલે એની પાસેથી પણ તમે પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરાવડાવી શકો છો। ગુજરાત રાજ્યની વિશિષ્ટ સંસ્થાઓ જેવી કે સ્મોલ ઇન્ડસ્ટ્રી સર્વિસ ઇન્સ્ટિટ્યૂટ SISI, મિત્રો આની આગળના ચેપ્ટરમાં આપણે આના વિશેની માહિતી મેળવી લીધી છે, તો આ ઇન્સ્ટિટ્યૂટ છે, એવી રીતે ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ એન્ડ ટેકનિકલ કન્સલ્ટન્સી ઓર્ગેનાઇઝેશન જેને GITCO ગિટકો ના નામથી ઓળખાય છે, આ ઉપરાંત કમિશનર શ્રી કુટીર અને ગ્રામ ઉદ્યોગ ખાતું, ઇન્ડસ્ટ્રીયલ એક્સટેન્શન કોટેજ તથા DIC એટલે કે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર ડિસ્ટ્રિક્ટ ઇન્ડસ્ટ્રીયલ સેન્ટર, આ અલગ અલગ પ્રકારની સંસ્થાઓ છે કે જે આપણને પ્રોજેક્ટ રિપોર્ટ બનાવવા માટે મદદરૂપ થાય છે, મતલબ કે જો આપણને આપણી જાતે પ્રોજેક્ટ રિપોર્ટ બનાવતા ન આવડતો હોય તો આ સંસ્થાઓ આપણને પ્રોજેક્ટ રિપોર્ટ બનાવવા માટે મદદરૂપ થશે। ત્યારબાદ ટાઈપ્સ ઓફ પ્રોજેક્ટ રિપોર્ટ, હવે અલગ અલગ પ્રકારના પ્રોજેક્ટ રિપોર્ટ કયા હોય છે એના વિશેની માહિતી મેળવીએ, તો સૌથી પહેલો પ્રોજેક્ટ રિપોર્ટ છે પ્રાથમિક અભ્યાસ એટલે કે પ્રિલિમિનરી સ્ટડી, બીજો છે ફિઝિબિલિટી અભ્યાસ એટલે કે ફિઝિબિલિટી સ્ટડી, અને ત્રીજું છે વિગતવાર યોજના અહેવાલ એટલે કે ડિટેલ્ડ પ્રોજેક્ટ રિપોર્ટ। આમ ત્રણ પ્રકારના પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરવામાં આવતા હોય છે। દરેક વિશે આપણે વિગતે વાત સમજીએ। પહેલું પ્રિલિમિનરી સ્ટડી, કોઈપણને ઉદ્યોગ કે ધંધો શરૂ કરવાનો વિચાર આવે કે સર્જનાત્મક ખ્યાલનો સૌ પ્રથમ સ્થૂળ પાસાઓનો વિચાર કરીને પ્રાથમિક સ્વરૂપે રજૂ કરવામાં આવે તેને પ્રાથમિક અભ્યાસ તરીકે ઓળખવામાં આવે છે, મતલબ કે તમને બિઝનેસ શરૂ કરવાનો જે વિચાર આવે તો વિચારની શરૂઆતથી જ તમે જે એ બિઝનેસ માટેની પ્રાથમિક વિગતોનો અભ્યાસ દર્શાવો છો એને પ્રિલિમિનરી સ્ટડી તરીકે ઓળખવામાં આવે છે। આ અભ્યાસમાં પેદા સંબંધી વિગતો, નાણાકીય રોકાણનું કદ, બજારમાં હરીફાઈની પરિસ્થિતિ વગેરે બાબતો દર્શાવવામાં આવતી હોય છે। જો કે પ્રાથમિક અહેવાલ પ્રથમ દ્રષ્ટિએ નફાકારક અને વાણિજ્યક્ષમ લાગે તો જ તેને લગતી અન્ય વિગતો દર્શાવવામાં આવે છે, અન્ય વિગતો એકત્રિત કરી અને ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરવામાં આવે, મતલબ કે પ્રાથમિક અભ્યાસ ઉપરથી આપણને ખબર પડે કે આપણે જે વસ્તુ બનાવવાનું વિચારી રહ્યા છીએ એ વસ્તુ બજારમાં વેચાઈ શકાય એમ છે, એ વસ્તુ વેચીને નફો થાય એવી શક્યતા છે, તો જ પછી એના ઉપર આગળ વિચાર કરવામાં આવે અને ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરવામાં આવે। જો પ્રાથમિક અહેવાલ હકારાત્મક આવે તો જ ઉદ્યોગપતિ કે ઉદ્યોગ સાહસિક નવો ઉદ્યોગ સ્થાપવાનો ઈરાદો મજબૂત બનાવે છે, પરંતુ જો પ્રાથમિક વિગતો ઉપરથી જ એવું લાગતું હોય કે આ બિઝનેસ બહુ સફળતાપૂર્વક ચાલી શકે એમ નથી અથવા તો આમાંથી નફો થવાની કોઈ શક્યતા દેખાતી નથી, તો પ્રાથમિક લેવલ ઉપરથી જ એ પ્રોજેક્ટને પડતો મૂકવામાં આવતો હોય છે। ત્યારબાદ બીજો પ્રકાર છે ફિઝિબિલિટી સ્ટડી। ફિઝિબિલિટી શબ્દનો મતલબ થાય છે યોગ્યતા, મતલબ કે આપણે જે બિઝનેસ શરૂ કરવાનો વિચાર કરી રહ્યા છીએ એ યોગ્ય છે કે નહીં એનો અભ્યાસ એને ફિઝિબિલિટી સ્ટડી કહેવાય।
फिजिबिलिटी स्टडी एले के फिजिबिलिटी अभ्यास एले प्राथमिक अभ्यास नो विस्तृत अहेवाल। फिजिबिलिटी अभ्यास ए प्रोजेक्ट रिपोर्ट नो संक्षिप्त स्वरूप छे। तो पहला प्रिलिमिनरी स्टडी करू, प्रिलिमिनरी स्टडी में आपने हकारात्मक पासाओ देखाय तो पछी फिजिबिलिटी स्टडी करवामां आवे, एटले के प्राथमिक विगतों ऊपर वधारानी विगतों जे एकत्रित करीने रिपोर्ट तैयार थशे ए फिजिबिलिटी स्टडी कहेवाशे। नाना कदना उद्योगों माटे फिजिबिलिटी रिपोर्ट एज प्रोजेक्ट रिपोर्ट नो कार्य करतो होय छे। फिजिबिलिटी अभ्यास थी पेदाश के सेवानुं नफाकारक उत्पादन અને વેચાણ શક્ય છે કે નહીં તેની તપાસ કરવામાં આવે છે। મતલબ કે તમે જે બિઝનેસ શરૂ કરવાના છો એમાં જે પ્રોડક્ટ બનશે એ પ્રોડક્ટ નફાકારક રહેશે કે નહીં, એનું વેચાણ કરવામાં કોઈ મુસીબત તો નહીં આવે ને, સરળતાથી એનું વેચાણ થઈ તો શકશે નહીં, આના વિશે જે તમે અભ્યાસ કરો છો, મતલબ કે માર્કેટ માટે આ પ્રોડક્ટ યોગ્ય રહેશે કે નહીં એનો જે અભ્યાસ કરો છો એને ફિઝિબિલિટી સ્ટડી કહેવાય છે। આ અભ્યાસમાં ઉત્પાદનનું સ્થળ, પેદાશનું સ્વરૂપ કેવું રહેશે, ઉત્પાદન માટે કયા પ્રકારના મશીનની જરૂર પડશે, કેવી ટેકનોલોજીની જરૂરિયાત રહેશે, વાણિજ્ય કે ટેકનિકલ સ્કિલ ધરાવતા કારીગરોની જરૂરિયાત કેટલી રહેશે, પેદાશની ઉત્પાદન ક્ષમતા આપણે કેટલી રાખીશું, પડતર કિંમત કેટલી રહેશે, વેચાણ કિંમત કેટલી રહેશે અને નફો મળી શકશે કે નહીં, આ બધી બાબતોનો ગહનપૂર્વક અભ્યાસ કરવામાં આવે છે। મતલબ કે આ દરેક બાબતે આ પ્રોજેક્ટ યોગ્ય છે કે નહીં એ તપાસવા માટે આ ફિઝિબિલિટી સ્ટડી કરવામાં આવે છે। ઘણી વખત એવું બનતું હોય કે વસ્તુની બજારમાં માંગ છે કે નહીં એ આપણે તપાસ્યું નથી, પણ બાકીની બધી વસ્તુ આપણને યોગ્ય લાગી કે પેદાશ સારી રીતે ઉત્પાદન કરી શકશું, એની મશીન અને ટેકનોલોજી પણ સારી આપણને મળી શકશે, ના કારીગરો પણ બજારમાં ઉપલબ્ધ છે, પછી ખબર પડી કે આ વસ્તુ જે બનાવી શકીએ છીએ એની તો બજારમાં માંગ જ નથી। તો આનો મતલબ એમ કે તમે વસ્તુ બનાવવાનો જે અભ્યાસ કર્યો આમાં યોગ્યતાનો અભ્યાસ છે નકારાત્મક આવે છે, મતલબ કે આ વસ્તુ બજાર માટે યોગ્ય નથી, આ બનાવવા માટે કંઈ ખર્ચો કરાય નહીં। તો દરેક પાસાઓ જો હકારાત્મક હોય, દરેક પાસાઓ જો આપણા માટે ફેવરેબલ હોય તો જ આ પ્રોજેક્ટ આપણે સ્ટાર્ટ કરવો જોઈએ। જો દરેક પાસાઓ ફેવરેબલ છે તો એનો મતલબ એમ કે આ પ્રોજેક્ટ ફિઝિબલ છે, ફિઝિબલ એટલે આ પ્રોજેક્ટ યોગ્ય છે એમ કહી શકાય। ઉપરાંત યોજના માટેના નાણાંના સ્ત્રોત, ટર્મ્સ અને કન્ડિશન્સ વગેરે બાબતોનો પણ અભ્યાસ કરવામાં આવે છે। મતલબ કે આપણે આ પ્રોજેક્ટ શરૂ કરવો છે તો એના માટે કેટલા નાણાંની જરૂર પડશે અને નાણાં આપણને ક્યાંથી મળી રહેશે, એના માટે શું ખર્ચ થશે, કેટલું વ્યાજ ચૂકવવું પડશે, આ દરેક બાબતોનો અભ્યાસ છે ફિઝિબિલિટી સ્ટડીમાં કરવામાં આવતો હોય છે। ત્યારબાદ છે ડિટેલ્ડ પ્રોજેક્ટ રિપોર્ટ। ત્રીજા પ્રકારની જે વાત કરી તો પહેલાં પ્રિલિમિનરી સ્ટડી થયું, પ્રિલિમિનરી સ્ટડી ઉપરથી ફિઝિબિલિટી સ્ટડી થાય અને ફિઝિબિલિટી સ્ટડી પછી ડિટેલ્ડ પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર થશે। યોજના કે ઉદ્યોગનું કદ જો બહુ મોટું હોય, દાખલા તરીકે અમદાવાદ ગાંધીનગર મેટ્રો રેલવે 210 મેગાવોટના થર્મલ પાવર સ્ટેશનની સ્થાપના કરવી, આ અલગ અલગ પ્રકારના જે પ્રોજેક્ટ છે બહુ વિસ્તૃત મોટા પ્રકારના પ્રોજેક્ટ છે, તો આવા મોટા પ્રોજેક્ટ હોય ને ત્યારે ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ છે તૈયાર કરવામાં આવતો હોય છે। આવી યોજનાનું મૂડીરોકાણ કરોડો રૂપિયામાં હોય છે। આવા પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરવા માટે મોટો નાણાકીય ખર્ચ કરવો પડતો હોય છે। આવા પ્રોજેક્ટ રિપોર્ટ માટે પ્રોફેશનલ એક્સપર્ટ પાસેથી મદદ લઈને એ પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરવામાં આવે છે, જેઓ પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરવાની બહુ મોટી ફી વસૂલ કરતા હોય છે। દાખલા તરીકે બિરલા ગ્રુપ દ્વારા ગુજરાતમાં ધોલેરા બંદરના વિકાસ માટે 2 કરોડના ખર્ચે વિગતવાર પ્રોજેક્ટ રિપોર્ટ છે તૈયાર કરી આપવામાં આવેલો હતો। તો આ રીતે અલગ અલગ પ્રકારના પ્રોજેક્ટ રિપોર્ટ્સ વિશેની આપણે માહિતી મેળવી। હવે આપણે વાત કરીએ છીએ ટાઈપ્સ ઓફ ફિઝિબિલિટી સ્ટડી। ફિઝિબિલિટી સ્ટડીની જે વાત કરી, ફિઝિબિલિટી એટલે કે યોગ્યતા, તો યોગ્યતાને અલગ અલગ રીતે માપવામાં આવે છે, તો એના આપણે પ્રકારો સમજીએ। સૌથી પહેલું છે ટેકનિકલ ફિઝિબિલિટી। ટેકનિકલ ફિઝિબિલિટી મતલબ શું, તો કે તમે જે પ્રોજેક્ટ તૈયાર કરવાનો છે ટેકનિકલ બાબતે યોગ્ય છે કે નહીં, મતલબ કે એના માટેની યોગ્ય મશીનરી આપણને ઉપલબ્ધ થશે કે નહીં, આના વિશેનો જે અભ્યાસ કરવામાં આવે છે એ ટેકનિકલ ફિઝિબિલિટી કહેવાય। મતલબ કે આયોજિત પેદાશ કે સેવાના ઉત્પાદન માટે ટેકનોલોજી સભર યંત્રો કે સાધનો પ્રાપ્ત થશે કે નહીં તેનો અભ્યાસ કરો તો એને ટેકનિકલ ફિઝિબિલિટી કહેવાય છે। ત્યારબાદ છે માર્કેટિંગ ફિઝિબિલિટી। માર્કેટિંગ ફિઝિબિલિટી મતલબ માર્કેટિંગ યોગ્યતા, ઉત્પાદિત થયેલી વસ્તુઓ કે સેવાઓ ગ્રાહકને પરવડશે કે નહીં, ગ્રાહકો એના માટે પૂરતો ભાવ ચૂકવી શકશે કે નહીં, વસ્તુની બજારમાં માંગ રહેશે કે નહીં, ગ્રાહકોને આ કિંમતે ખરીદવા માટેની ખરીદ શક્તિ છે કે નહીં એનો અંદાજ મેળવવા માટે માર્કેટિંગ ફિઝિબિલિટી તૈયાર કરવામાં આવે છે। ત્યારબાદ છે ફાઇનાન્શિયલ ફિઝિબિલિટી। ફાઇનાન્શિયલ ફિઝિબિલિટી નાણાકીય યોગ્યતા,
योजना ने कार्यान्वित करवा माटे जरूरी नाणा भंडोळ आપણે વ્યાજબી ખર્ચે મળી રહેશે કે નહીં, મૂડીરોકાણની જે જરૂરિયાત છે મૂડીરોકાણ આપણને મળશે કે નહીં, મૂડીરોકાણ માટે આપણે કેટલું વ્યાજ ચૂકવવું પડશે, આ બાબતોનો અંદાજ ફાઇનાન્શિયલ ફિઝિબિલિટીમાં મેળવવામાં આવે છે. ત્યારબાદ કમર્શિયલ ફિઝિબિલિટી, આયોજિત વસ્તુને નફાકારક રીતે આપણે વેચી શકશું કે નહીં. કમર્શિયલ એટલે નાણાકીય બાબતો કે આર્થિક બાબતોની જો વાત કરીએ તો આપણે જે વસ્તુનું ઉત્પાદન કર્યું છે એનું કમર્શિયલાઇઝેશન થઈ શકશે કે નહીં, મતલબ કે બજારમાં એ વસ્તુ નફાકારક રીતે વેચી શકાશે કે નહીં, એનો અંદાજ મેળવવા માટે કમર્શિયલ ફિઝિબિલિટી તૈયાર કરવામાં આવે છે. તો આમ અલગ અલગ પ્રકારના ફિઝિબિલિટી સ્ટડીઝ કરવામાં આવતા હોય છે. થેન્ક યુ.